જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું દૂધીના મૂઠિયા. દૂધીના મૂઠિયા આપણે બનાવશું લીલી મેથી સાથે. તો ચાલો એકદમ પોચારું જેવા અને મસ્ત આપણે દૂધીના મૂઠિયા બનાવીએ. અહીંયા મેં દૂધીના મૂઠિયા બનાવવા માટે 500 ગ્રામ દૂધીને ઝીણીથી છીણી લીધી છે. હવે એમાં આપણે નાખીશું લીલી મેથી. મેં લીલી મેથી ફ્રોઝન કરેલી લીધી છે. તમે ફ્રેશ મેથી પણ લઈ શકો છો. એમાં આપણે 150 થી 200 ગ્રામ જેટલી મેં લીલી મેથી લીધી છે. હવે એમાં આપણે બધા લોટ ઉમેરીશું. તો લોટમાં મેં અહીંયા ભાખરીનો લોટ લીધો છે, જે 1 બાઉલ લીધો છે. જાડો લોટ આપણે જેને કહીએ છીએ તે. એમાં આપણે નાખીશું 1 વાટકી બાજરાનો લોટ. તો આ નાની વાટકી લઈને મેં બાજરાનો લોટ લીધો છે. હવે એમાં આપણે કરીશું મસાલા. તો એમાં સૌ પ્રથમ આપણે નાખીશું તલ. અહીંયા મેં 1 મુઠ્ઠીથી 1.5 મુઠ્ઠી જેટલા તલની લીધા છે. હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. એમાં આપણે ધાણા જીરું 1 ચમચી, 1 ચમચી જેટલી હળદર નાખીશું, જેથી આપણા મૂઠિયા કાળા ન લાગે. અને થોડું આપણે સૂકું મરચું નાખીશું. સૂકા મરચાંની સાથે આપણે અહીંયા લીધું છે 1 ચમચી લીલું મરચું, એટલે 3 થી 4 મરચાંને મેં આ રીતે પીસી લીધા છે. હવે એમાં આપણે લેશું લીંબુનો રસ. તો મેં અહીંયા 2 થી 3 લીંબુનો ફ્રેશ રસ લીધો છે. અને એમાં આપણે થોડો ઈનો એડ કરીશું, જેથી આપણા ઢોકળા એકદમ પોચા લાગે. જો આપણે લીંબુ એડ કર્યું છે એટલે થોડી ખાંડ નાખીશું બેલેન્સ કરવા માટે. અને ધાણા, આપણે ધાણા ભૂલી ગયા હતા તો ધાણા નાખી દઈશું. હવે આપણે આનો લોટ બાંધી લઈશું. બધું મિક્સ કરીને અને હજુ આપણે આમાં તેલનું મોણ થોડું નાખીશું. તો જો અહીંયા મેં સ્ટીમરમાં પાણી ગરમ થવા મૂકી દીધું છે. એને આપણે ખોલી નાખશું અને આ રીતનો આપણે દૂધી અને મેથીનો લોટ બાંધવાનો છે, જે નથી કઠણ અને નથી ઢીલો. દૂધીના લોટને આપણે બાંધીને રાખવાનો નથી અને તરત જ એના આ રીતે મૂઠિયા વાળી અને આપણે સ્ટીમરમાં ગોઠવતા જવાના છે આ રીતે. કેમ કે આપણે અંદર થોડો ઈનો નાખેલો છે, એટલે ઈનો ફૂલી જાય તો લોટ ફૂલી જાય છે. એટલા માટે આ દૂધીના જ્યારે આપણે મૂઠિયા બનાવીએ ને ત્યારે એના લોટને રાખી નહીં મૂકવાનો. જે એવો લોટ આપણે બાંધીએ તો તરત જ એના મૂઠિયા આવી રીતે વાળી અને મૂકી દેવાના છે. અને તમારે મૂઠિયા ના વાળવા હોય તો આના લાંબા રોલ કરીને આ રીતે જાજો લોટ લઈને અને આ રીતે લાંબા રોલ કરીને મૂકી દેવાના છે. અને પછી એને કટ કરી દેવાના. પણ અમારા ઘરમાં આવી રીતે મૂઠિયા બધાને પસંદ છે, એટલે હું આ રીતે મૂઠિયા. અને જો તમારા ઘરમાં લસણ ખવાતું હોય તો તમે આમાં લસણ પણ એડ કરી શકો છો. લીલું લસણ પણ નાખી શકો છો અને સૂકું લસણ પણ ક્રશ કરીને નાખી શકો છો. તો જુઓ આપણા ઢોકળા સરસ રીતે ગોઠવાઈ ગયા છે અને સ્ટીમરમાં પાણી પણ ગરમ થઈ ગયું છે. હવે આ ઢોકળાને આપણે 15 મિનિટ હાઈ ફ્લેમ પર અને 15 મિનિટ લો ફ્લેમ પર ચડવા દઈશું, એટલે સરસ રીતે બફાઈ જશે. તો આપણે 15 મિનિટ માટે ગેસને હાઈ ફ્લેમ પર રાખેલો છે. તો જો આપણે ઢોકળા મૂક્યા એને અડધો કલાક થઈ ગયો છે. તો હવે આપણે ખોલીને જોઈ લઈશું કે આપણા ઢોકળા ચડી ગયા છે કે નહીં. આ રીતે તમે કટ કરશો તો અંદરથી આપણને ખબર પડી જશે કે આપણા ઢોકળા જો સરસ આમાં કલર ચેન્જ લાગતો નથી, એટલે આપણા ઢોકળા ચડી ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો જો ઢોકળા ઠંડા થઈ ગયા પછી આપણે આ રીતે એને કટ કરી લેવાના છે. એક ઢોકળામાંથી આપણે 3 પીસ કર્યા છે. આ રીતે કટ કરીને હવે એને આપણે વઘાર કરીશું. તો આપણે 3 મોટી ચમચી તેલ લીધેલું છે.
તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી રાઈ નાખીશું. રાઈ ગરમ ફૂટી જાય એટલે આપણે એમાં તમાલપત્ર, સૂકા મરચાં અને એક લવિંગનો ટુકડો નાખીશું. હવે એમાં આપણે મીઠો લીમડો નાખીશું. હવે એમાં આપણે થોડા આખા તલ સફેદ નાખી અને આપણે છૂટે એટલે ઢોકળા એમાં એડ કરી દઈશું. આ રીતે આપણે એનો વઘાર કરી લેવાનો છે. ઘણા લોકોને કાચા ઢોકળા તેલ સાથે પણ ભાવે છે, તો આપણે એમ પણ ખાઈ શકીએ છીએ. અને આ ઢોકળાને વઘાર કરેલા હોય તે આપણને ચા સાથે અથવા તો સોસ સાથે, ટામેટો કેચઅપ આવે એની સાથે પણ બાળકો ખાય છે. તો જુઓ, આ આપણા દૂધી અને લીલી મેથીના ઢોકળા તૈયાર થઈ ગયા છે, જે એકદમ પોચા થયા છે. જો એકદમ કોરા અને પોચા થાય છે, તો તમે પણ બનાવજો. આ ઢોકળાને આપણે સવારના નાસ્તામાં ચા સાથે ખાઈ શકીએ છીએ, બાળકોના ટિફિનમાં પણ ભરી શકીએ છીએ અને સાંજના નાસ્તામાં પણ ખાઈ શકીએ છીએ. તો તમે પણ બનાવજો આ રીતે દૂધી અને લીલી મેથીના મુઠિયા ઢોકળા. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.